હેપી દિવાળી એવરીવન. હું છું આરતી પટેલ. વેલકમ બેક ટુ માસ્ટર આર્ટ. આજે અમે જઈ રહ્યા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એ પણ ટ્રેનમાં. નવી ટ્રેન ચાલુ કરી છે અમદાવાદથી એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 6 કિલોમીટરની દૂરી પર છે. તો આ ટ્રેનનું નામ છે અમદાવાદ એકતાનગર હેરિટેજ ટ્રેન સ્પેશિયલ. તો આ ટ્રેનની પ્રાઇઝિંગની વાત કરું ને તો પ્રાઇઝિંગ પર પર્સન 650 રૂપીસ. વડોદરાથી બુક કરાવો ને તો પડે. અમે વડોદરાથી ટ્રેન બુક કરાવી છે. તો અત્યારે અમે રેસ્ટોરન્ટમાં બેઠા છે. આ છે ટ્રેનનો રેસ્ટોરન્ટ એરિયા, જે તમે જોઈ શકો છો. હજી જસ્ટ ટ્રેન ઉપડી જ છે. જોઈએ છે આગળ મેન્યુમાં શું શું છે. I'm okay, living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame. Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us and that's okay. Well, I just wanna be happy. મેં મંગાવી છે પ્લેટ. એની અંદર છે કોર્નફ્લેક્સ, એમાં શું છે ઉપમા, અને એમાં છે પૌવા, બ્રેડ બટર, પિકલ, સુગર, પૌવા ટેસ્ટમાં સારા છે. ઉપમા મીઠું ઓછું લાગે છે. બાકી આમ મુફત ખબર ये किस Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secret style. આ છે ટ્રેનનો વોશરૂમ એરિયા. આ ટ્રેનનું વોશરૂમ સિરિયસલી કહું ને તો સાચેમાં બહુ જ ક્લીન હતું. તો બિગ થમ્સ અપ ટુ વોશરૂમ. આઈ હોપ કે મેં આટલું મેન્ટેન રહે. બાકી તો આ ટ્રેન એવરી સન્ડેના ઉપડે છે. તો તમારે જો આ ટ્રેનમાં મુસાફરી કરવી હોય તો એવરી સન્ડેના ઉપડે છે. તો સન્ડેના તમે બુક કરાવી શકો છો. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never. આ જેમ કે તમે જોઈ રહ્યા છો, મેં પહેલાં જ કીધું કે અમે હેરિટેજ ટ્રેનમાં બેઠા છે. તો આ હેરિટેજ ટ્રેનનો કોમન એરિયા છે, જ્યાં આવીને તમે અહીંયા સોફા પર બેસી શકો છો. અહીંયા ઉપર તમે જોઈ શકો છો, ઉપર કાર છે, ઉપર ખુલ્લું જ છે આખું. અહીંયા વિન્ડો નથી. અહીંયા આજુબાજુ એક સેલ્ફી પોઈન્ટ જેવું બનાવ્યું છે કે તમે અહીંયા સારા એવા ફોટોસ પડાવી શકો છો. પ્લસ અત્યારે અમે બ્રેકફાસ્ટ કર્યું. તો બ્રેકફાસ્ટનો રિવ્યૂ આપું ને તો ટેસ્ટ વાઇઝ એટલું પસંદ નહીં આવ્યું, સાચું જ કહું છું. 140 રૂપીસની 1 પ્લેટ પડી હતી. એની અંદર જો તમે જોયું જશે કે બટાકા પૌવા હતા, ઉપમા હતું, કોર્નફ્લેક્સ હતા, બ્રેડ બટર હતું અને ટી હતી. બસ આટલું હતું. 140 રૂપીસનું પડ્યું. ટેસ્ટમાં એટલી મજા નથી. હું સજેશન આપીશ કે ટેસ્ટ વાઇઝ થોડું બેટર કરી શકે અને ઓપ્શન પણ વધારે રાખી શકે, કેમ કે ઓપ્શન પણ એટલા છે નહીં. બસ બાકી તો ટ્રેન તો મસ્ત જ છે. 1 કલાકની અંદર 1.5 કલાકની અંદર આ વડોદરાથી એકતાનગર સ્ટેશન તમને પહોંચાડી દેશે. અને ટ્રેનનો ટાઈમિંગની વાત કરું ને તો વડોદરામાં 8:18 ટ્રેન આવે છે. 8:18 આવે છે ને 8:23 વડોદરા પ્લેટફોર્મથી ઉપડી જાય છે. તો એક્સપિરિયન્સ સારો છે ટ્રેનનો. એકવાર તો અહીંયાથી આ ટ્રેનમાંથી સ્ટેચ્યુ જવું જોઈએ. અગર તમે સ્ટેચ્યુ ના જોયું હોય તો હું તો તમને પ્રિફર કરીશ કે તમે આ ટ્રેનમાં મુસાફરી કરીને જાઓ. મેં બી પહેલી જ વાર જાઉં છું સ્ટેચ્યુ ઓફ યુનિટી. તો જોઈશું આગળનો એક્સપિરિયન્સ કેવો રહેશે. મળીએ છીએ નેક્સ્ટ સ્ટેશન એકતાનગરમાં. There are the things I want.
એકતાનગર રેલવે સ્ટેશનથી ઉતરીને તમે અહીંયા સામે જોઈ શકો છો સ્ટેચ્યુ ઓફ યુનિટીની બસ ઊભેલી જોવા મળશે, જે તમને ડાયરેક્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટી ફ્રી ઓફ કોસ્ટમાં લઈ જશે. તો ત્યાં તમે ફ્રી ઓફ કોસ્ટ જોઈ શકો છો રેલવે સ્ટેશનથી. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ટિલ ધેન કીપ લર્નિંગ, કીપ એક્સપ્લોરિંગ. બાય.